પણ આજે એકદમ મજા આવી જવાની છે. એટલે 2 ચમચી ભરીને જો એટલું 2 ચમચી એડ કર્યું છે. એટલે આપણું આ કઠણ કરવાનું છે બેટર, ઢીલું ન થવું જોઈએ. ચાલો મિત્રો, આપણી તમામ દાળ આ રીતે પીસાઈ ગઈ છે. પછી એક આપણા વડા માંડ્યા છે તૈયાર થવા. આ રીતે બધે પલટાવી દેશું એટલે એક સાથે બધાય બ્રાઉન થઈ જાય. વડા તૈયાર થઈ ગયા છે. આ એક વડું તમને તોડીને બતાવું એટલે ખ્યાલ આવે કે કેટલા પોચા થયા છે. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે પરાગ સતા બ્લોગ. મિત્રો, આપણી સાઉથ ઇન્ડિયન ફૂડ સિરીઝ ચાલી રહી છે, તો એમાં આજે એક સરસ મજાની નવી વાનગી તમારા માટે લઈને આવી ગયા છીએ. તો આજની રેસીપીનું નામ છે મેંદુવડા. મેંદુવડા એટલે કે મેંદુવડા. નાના હોય ને ત્યારે દરેક લોકો, ઘણા છોકરાને મેં સાંભળ્યા છે, આ મેંદુવડાને જોઈને એ લોકો મીંડુવડા કહેશે. જેમ કે હું પહેલાં હું નાનો હતો ને ત્યારે પપ્પાને એમ કહેતો કે પપ્પા મેંદુવડા ખાવા છે. તો આ મેંદુવડામાં મીંડું કેવી રીતે થાય છે એ આજે તમને કરીને બતાવીશું. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી મેંદુવડા. અને હા મિત્રો, જીવનમાં શું કરવાનું છે ને એની ખબર ન હોય ને તો ચાલશે, પણ શું નથી કરવાનું એ ખબર હોવી જોઈએ. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી મેંદુવડા. 2 વાટકી અડદની દાળ લઈ લેશું આપણે ને એને વ્યવસ્થિત 3-4 પાણી ચોખ્ખું થાય ને ત્યાં સુધી ધોઈ ને પલાળી દેશું. ગમે આ કઠોળ 2-3 પાણી વ્યવસ્થિત ધોવું તો પડે જ. આપણી દાળ ધોવાઈ ગઈ છે અને આપણે આ રીતે પાણી નાખી 7 કલાક પલાળવા દેશું. કાંઈ વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ પારો. જય શ્રી કૃષ્ણ. અંબા અંબા. અંબા અંબા. વાહ, જો દાળ આપણી એકદમ પલળી ગઈ છે. હવે આપણે આને ક્રશ કરી લેશું. બરોબર. પછી આ દાળની અંદર એડ કરવાનું બધું આવશે. આ છે સ્વાદ અનુસાર મીઠું, પછી મરચાં 4-5 નંગ, પછી તીખાશ જોતી હોય એ પ્રમાણે, પછી આખું જીરું છે, અધકચરા મરી, કોથમીર, પછી એ મીઠા લીમડાના પાન, આદુ ને આ લીલું નાળિયેર છે એ બે ક્રશ કરી લીધું છે. બરોબર. પછી જે રીતે આમાં ગમતું એ રીતે ફેરફાર કરી શકાય. આપણે આટલી વસ્તુ આમાં એડ કરીને કરીએ છીએ. બરોબર. એટલે એકદમ ઓથેન્ટિક રીતે તમે બનાવવાના છો, બરોબર ને? હા. દાળ છે ને આવી રીતના પાણી બધું નિતારી લીધું છે ચાળણીમાં. હવે આ મિક્સરમાં આપણે ક્રશ કરી લઈશું. છે ને આ મિક્સરમાં ફેરવવા પૂરતું અડદની દાળ ચીકણી હોય ને એટલે આ 2 ચમચી ભરીને જો એટલું 2 ચમચી એડ કર્યું છે. એટલે આપણું આ કઠણ કરવાનું છે બેટર, ઢીલું ન થવું જોઈએ. બરોબર. પેલા એકવાર ફેરવીને જોઈ લેવાનું, પછી કન્સિસ્ટન્સી ખબર પડી જાય આપણને, બરોબર ને? ઓકે. આપણી આ દાળ બધી પીસાઈ ગઈ છે. પણ આજે એકદમ મજા આવી જવાની છે. આટલું બધું માખણ એકી સાથે મેં કોઈ દિવસ જોયું નથી. છે આ અડદની દાળ પણ લાગે છે માખણ જેવું. હવે આપણે આને ફેટવાનું છે. બરોબર. મોટા વાસણમાં લઈ એર ભરવાની છે. એર ભરવાની છે. ચાલો, કુસ્તીનો ટાઈમ શરૂ થઈ ગયો છે. એક સાઈડ જ ચલાવવાનું છે.
આ રીતે એક સાઈડ તેને ચલાવશો ને એટલે ઓટોમેટિક એમાં હવા ભરાશે. હોય એનાથી ડબલ થઈ જાય. હમ આ રીતે કરીએ ને આપણું આ બેટર હોય ને એનાથી ડબલ થઈ જાય. બરોબર. અને મહેનત કરી પછી જ એકદમ ખાવાની મજા આવે ને. આ રીતે 5 મિનિટ તો થશે, એટલે 5-7 મિનિટ તો છે. વાહ, સખત મહેનત છે તમારી. જો આ આપણું એકદમ ફેટાઈ ગયું છે. એકદમ ઓલું ફોરું બની જાય આપણું બેટર છે ને. હળવું થઈ જાય એકદમ. આ રીતે થોડુંક પાણી લઈ છે ને આમ આ રીતે ચેક કરી લેવાય. જો છે તરે છે ને ઉપર પાણીમાં, એટલે આ થઈ ગયું છે બરાબર એમ. આ છે મરીનો અધકચરો ભૂકો. આ છે ઝીણી સુધારે કોથમીર આવી ઝીણી સુધારે. આ લીલા નારિયેળનું છીણ. આ છે મીઠું સ્વાદ અનુસાર. આ બધું આપણે આમાં મિક્સ કરી લઈશું. તેલ થઈ ગયું છે ગરમ. એમાં આ છે જીરું આખું. અત્યારે આપણે 2 મોટી ચમચી લીધું છે આટલા બેટરમાં. પછી વધારે ઓછું ગમતું એમ નાખી શકાય જીરું, તો જીરાનો ટેસ્ટ સરસ લાગે આમાં. બરોબર. જીરું સતળાઈ જાય એટલે એકદમ સરસ લાગતું હશે. એની સરસ સુગંધ ને આવે આમાં. બરોબર. ગુલાબી કરવાનું છે. પછી આ છે મીઠા લીમડાના પાન. એને આ રીતે ઝીણા કરી લીધા છે. બરોબર. પછી 4 મરચા લીલા. બરોબર. આ છે આદુની છીણ. બરોબર. ઓહો, આની છે ને સુગંધ એકદમ મસ્ત આવે. જોરદાર સુગંધ આવવા માંડી. આના આમાં આપણે એડ કરશું. બરોબર. આ રીતે કરીએ ને એટલે આ બધી વસ્તુની સુગંધ આમાં સરસ બેસી જાય. બરોબર. ને હાથમાંથી વળું આપણે આ પાડીએ ને ત્યારે સહેલાઈથી પડી જાય. બરોબર. હવે આમાં આ બધું મિક્સ કરી લઈશ. મિત્રો તમે જોશો ને તો નજીકથી તમે જોવો ને તો તમને ખબર પડે કે કેટલું ટેમ્પટિંગ લાગે છે દરેક વસ્તુ. કોઈ કારીગર પોતાની કલા બતાવતું હોય ને એવી સરસ વસ્તુ થઈ રહી છે. આ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે વડા પાડી લઈશું. ઓકે. એક પછી એક આપણા વડા માંડ્યા છે તૈયાર થવા. આ રીતે અને હકીકતે તમને કહું છું ખૂબ મજા આવે છે આ રેસીપી બનાવવાની, કારણ કે એક અલગ મજા છે. આ રીતે જો વડું લીધું, હોલ પાડ્યો, એને આ રીતે પાડ્યું, ગેમ જેવું લાગે છે કે નહીં? નાના બાળકોને તો એવું જ લાગે ને. જેમ તરાતા જેમ ઉપર આવતા જાય. આપણે ફેરવાની ઉતાવળ નથી કરવાની. અડદની દાળ હોય ને ચીકાશ હોય. બરોબર.
જો આટલા ગુલાબી થયા છે. હા હા. પછી આ બધાય થાય ને પછી આપણે હજી બીજી વાર ફ્રાય કરશું આને. ઓકે. અડદની દાળ છે ને થોડીક વ્યવસ્થિત પકાવવી પડે. જો આપણે આવા ગુલાબી તરાઈ ગયા છે. આ રીતે આપણે બધાય પલટાવી દઈશું એટલે એક સાથે બધાય બ્રાઉન થઈ જાય. આપણા વડા છે ને એકવાર બધાય ફ્રાય થઈ ગયા છે. હવે આ બીજી વાર આને ફ્રાય કરશું આપણે એટલે એકદમ ક્રિસ્પી થાય. ગોલ્ડન. ઝાઝા કરવાના હોય ને તો એકવાર આ રીતે કરીને રાખી દઈએ પછી બીજી વાર આપણે ફ્રાય કરીએ એટલે ગરમય થઈ જાય. આખો કલર ચેન્જ થઈ જાય. જો આ 2 વાર ફ્રાય કરેલા છે, આ 1 વાર ફ્રાય કરેલા. બરોબર છે, બરોબર છે. ચાલો બીજી બેન્ચ પણ નખાઈ ગઈ છે. એ બાય. જો આપણે વડા તૈયાર થઈ ગયા છે. આ એક વડું તમને તોડીને બતાવું એટલે ખ્યાલ આવે કે કેટલા પોચા થયા છે, કેટલા ક્રિસ્પી અંદરથી પોચાને થયા છે. એકદમ જાળીદાર લાગે છે અને પોચા રૂ જેવા લાગે છે. છે જેની રાહ જોતો હતો ને કયું નો આતુરતાથી એનો અંત આવી ગયો છે. આવી ગયા છે આપણા વડા. એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સોફ્ટ છે અને એનો ટેસ્ટ કરીને તમને બતાવું. ચાલો, આ ટોપરાની ચટણી લીધી, આ લીધું વડું અને મારું તો ફેવરિટ વસ્તુ છે. વડાનો સ્વાદ એકદમ વન્ડરફુલ આવે છે. જેમાં ટોપરું નાખ્યું છે તેનો સ્વાદ આવે છે, અડદની દાળનો પણ સ્વાદ આવે છે અને અંદર જે જીરું નાખ્યું છે આપણે ફ્રાય કરીને એનો સ્વાદ પણ અલગ આવે છે. તો હવે અમે આ જમવાની મજા માણી છીએ. આશા રાખી છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે અને જો ગમી હોય તો તમે આને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, જાતા જાતા ખાલી ચડે ને ત્યારે પગનું મહત્ત્વ સમજાઈ જાય અને જીવનમાં ખાલીપો આવે ને ત્યારે સંબંધનું મહત્ત્વ સમજાઈ જાય. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો અને હા, તમે અમારા પોતાના છો એટલે કહી છી. એનું કારણ છે કે આજના સમયમાં તકલીફ વધારે છે એટલે તમને કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, નમસ્કાર.